નમસ્કાર મિત્રો, અનસલિડ ફૂડ્સમાંથી હું છું મીતા। આજે આપણે રતલામની પ્રખ્યાત એકદમ ચટપટી અને મસાલેદાર રતલામી સેવ બનાવીશું। સાદી કે રતલામી કોઈ પણ સેવ બનાવી હોય એમાં તેલ અને પાણી એ બંનેને બરોબર મિક્સ કરીને પછી તમે લોટ તૈયાર કરશો તો એનાથી સેવ એકદમ સોફ્ટ બનશે। તો અહીં મેં મિક્સરની નાની જાર લીધી છે, એમાં આપણે 1/4 કપ જેટલું તેલ લઈશું અને આ તેલમાં એટલા જ પ્રમાણમાં હું અહીં 1/4 કપ જેટલું પાણી મિક્સ કરી દઉં છું। હવે આ તેલ અને પાણીને તમે બહાર વિસ્કર કે પછી ચમચાની મદદથી મિક્સ કરો તો એને બરોબર મિક્સ થતાં લગભગ 7 થી 8 મિનિટ જેટલો સમય નીકળી જાય છે। પણ આ રીતે તમે મિક્સરમાં ચર્ન કરી લેશો તો ફક્ત અડધી મિનિટની અંદર જ તેલ અને પાણી બરોબર મિક્સ થઈ જશે। અહીં આપણે જોઈ રહ્યા છીએ કે કેટલું સરસ એકદમ વ્હાઇટ કલરનું મિશ્રણ બનીને તૈયાર થઈ ગયું છે। હવે આમાં આપણે મસાલા મિક્સ કરી દઈએ। તો હું અહીં પોણી ચમચી જેટલો મરીનો પાવડર મિક્સ કરી દઉં છું। સેવ જો તમારે વધારે તીખી બનાવી હોય તો અહીં તમે આખી ચમચી જેટલો પણ મરીનો પાવડર લઈ શકો છો। અડધી ચમચી જેટલો ચાટ મસાલો અને હિંગ આપણે રૂટીન કરતાં થોડીક વધારે નાખીશું તો હું અહીં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઉં છું અને ફક્ત 1/4 એટલે કે 5 ચમચી જેટલી આપણે હળદર મિક્સ કરીશું। માર્કેટમાંથી તમે રતલામી સેવ લાવો તો એમાં સફેદ મરચું મિક્સ થતું હોય છે, પણ આજે આપણે તેને ઘરે બનાવીએ છીએ એટલે હું અહીં લાલ મરચું મિક્સ કરી દઉં છું અને અડધી ચમચી જેટલું આપણે સંચળ પણ મિક્સ કરી દઈએ। આમ આપણે ચાટ મસાલો અને સંચળ એ બંને મિક્સ કર્યું છે એટલે મીઠું હું અહીં ફક્ત અડધી ચમચી જેટલું મિક્સ કરી દઉં છું। આ બધા જ મસાલાને આપણે તેલ અને પાણીમાં બરોબર મિક્સ કરી દઈશું। બરોબર મિક્સ થઈ ગયા પછી હવે આમાં આપણે લોટ મિક્સ કરી દઈએ। અહીં આપણે તેલ અને પાણી એ બંનેનું અડધો કપ જેટલું મિશ્રણ તૈયાર કર્યું છે, તો એમાં હું અત્યારે 2 કપ જેટલો ચણાનો લોટ એટલે કે બેસન મિક્સ કરી દઉં છું। સેવ માટે અહીં આપણે સેમી થીક થોડોક જાડો હોય એવો લોટ બાંધીને તૈયાર કરીશું। તેલ અને પાણીમાં લોટને બરોબર મિક્સ કરી લીધા પછી અહીં આપણે જરૂર લાગે એટલું બીજું પાણી એડ કરીશું, તો હું અહીં 1/4 કપ જેટલું બીજું પાણી મિક્સ કરી દઉં છું। હવે આને આપણે બરોબર મિક્સ કરી લઈશું। સેવ માટેનો લોટ જો એકદમ કઠણ બાંધી લેશો તો એનાથી સેવ થોડી કડક બનશે અને અહીં જો લોટ એકદમ ઢીલો થઈ જશે તો શું થશે કે સેવ પાડતી વખતે વચ્ચે તૂટી પણ જશે અને તેલમાં તમે જ્યારે એને તળશો ત્યારે સેવ એકબીજા સાથે સ્ટીક થઈ જશે, એકદમ છૂટી છૂટી નહીં બને। તો અહીં આપણું સેવ માટેનું મિશ્રણ તૈયાર થઈ ગયું છે। આ રીતે આપણે તેની કન્સિસ્ટન્સી રાખવાની છે। તો અહીં આપણે 2 કપ જેટલું બેસન લીધું હતું, એમાં અડધો કપ જેટલું પાણી અને 1/4 કપ જેટલું આપણે એમાં તેલ મિક્સ કર્યું એટલે કે પોણા કપ જેટલા મિશ્રણમાં અહીં આપણે 2 કપ જેટલો લોટ મિક્સ કરી દીધો। હવે લોટને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપીશું। એનાથી શું થશે કે બેસનમાં થોડા ઘણા પણ લમ્સ હશે તો એ નીકળી જશે, મસાલા બરોબર મિક્સ થઈ જશે અને લોટ પણ એકદમ લીસો થઈ જશે। દસ મિનિટ પછી હવે આપણે જોઈ રહ્યા છીએ કે બેસન આપણે પલાળ્યું એના કરતાં અત્યારે થોડું વધારે સોફ્ટ થઈ ગયું છે, એકદમ લીસું બની ગયું છે। હવે આમાં આપણે અજમો અને ગરમ મસાલો એ બંને મિક્સ કરી દઈશું। અડધી ચમચી જેટલો અજમો મિક્સ કરીએ અને 1/4 એટલે કે 5 ચમચી જેટલો આમાં આપણે ગરમ મસાલો મિક્સ કરી દઈએ। માર્કેટમાંથી તૈયાર રતલામી સેવ લાવી તો એમાં સફેદ મરચું મિક્સ કરેલું હોય છે અને એ થોડી વધારે સ્પાઇસી પણ હોય છે, પણ આ રીતે તમે ઘરે સેવ બનાવશો તો મસાલા તમે તમારા ટેસ્ટ મુજબ એમાં થોડા પ્લસ માઇનસ પણ કરી શકો છો। આ રીતે લોટ તૈયાર થઈ જાય પછી ફરી એકવાર 1 ચમચી જેટલું પાણી આપણે આ લોટમાં મિક્સ કરી દેવાનું છે અને લોટને આ રીતે ચમચાની મદદથી બરોબર ફેંટી લઈશું। આમ કરવાથી આ લોટ છે એ થોડો ફ્લફી થઈ જશે, એકદમ ફૂલી જશે। આનાથી સેવ એકદમ સોફ્ટ બને છે, તો પ્લીઝ આ સ્ટેપ છે એ તમે સ્કીપ ના કરતા। તો અહીં આપણો સેવ માટેનો લોટ હવે તૈયાર થઈ ગયો છે। રતલામી સેવ છે એ થોડી જાડી હોય છે એટલે અહીં મેં થોડીક મોટા કાણાવાળી જાળી લીધી છે। આ જાળી અને સંચો એ બંનેને આપણે પહેલાં તેલથી બરોબર ગ્રીસ કરી દઈશું। અહીં આપણે 2 કપ જેટલું બેસન લીધું હતું, એમાંથી આ આખો એક સંચો ભરાય એટલો આ લોટ તૈયાર થયો છે અને આમાંથી લગભગ 5 કૂચડા જેટલી સેવ બનીને તૈયાર થશે। સેવ તળવા માટે અહીં પહેલાં તેલને આપણે બરોબર ગરમ થવા દઈશું અને એકદમ હાઈ ફ્લેમ પર જ આ સેવને આપણે તળી લેવાની છે।
જો એકદમ લો ફ્લેમ પર તળશો તો એનાથી તેલનું ટેમ્પરેચર એકદમ લો થઈ જશે. એના કારણે સેવ છે બરોબર ફૂલશે નહીં અને થોડી વધારે કડક પણ બનશે. એટલે એને આપણે હાઈ ફ્લેમ પર જ તળી લઈશું. હવે એક બાજુ બરોબર તળાઈને થોડી કડક થઈ જાય પછી આ સેવને આપણે પલટાવવાની છે. કાચી હશે ને પલટાવશો તો એ તૂટી જશે. તો આ રીતે ચીપિયાની મદદથી તમે એને પલટાવી દેશો તો એ તૂટશે પણ નહીં અને ખૂબ જ આસાનીથી તમે એને ફ્લિપ કરી શકશો. આ બેસન છે ને એને આપણે હાઈ ફ્લેમ પર તળી રહ્યા છીએ એટલે જલ્દી લાલ થઈ જશે. તો વારંવાર એને આપણે આ રીતે ફ્લિપ કરતા રહીશું એટલે એનો બંને બાજુથી એક સરખો કલર આવશે અને લાલ પણ નહીં થાય. સેવ જો વધારે પડતી તળાઈ અને એનો કલર એકદમ લાલ થઈ જશે તો એનો સ્વાદ પણ થોડો બદલાઈ જશે. તો 2 થી 3 વાર ફ્લિપ કરીને આ રીતે થોડી કડક થઈ જાય એટલે આપણે તેને તેલની બહાર કાઢી લઈશું. તમે કોઈ પણ સેવ બનાવો, સાદી કે રતલામી, આ રીતે તમે તેલ અને પાણીના મિશ્રણને મિક્સરમાં મિક્સ કરીને એકદમ વ્હાઈટ બનાવીને પછી તમે લોટ બાંધશો તો એનાથી સેવ એકદમ સોફ્ટ બને છે. અને લોટ બાંધી લીધા પછી છેલ્લે જ્યારે તમારે સેવ બનાવવાની હોય ત્યારે લોટમાં 1 ચમચી જેટલું ફરીવાર પાણી નાખીને લોટને બરોબર ફેંટી લો એટલે લોટ એનાથી એકદમ ફૂલી જશે અને એનાથી સેવ પણ તમારી ખૂબ જ સરસ ફૂલશે. અને હાઈ ફ્લેમ પર એને તળી લેવાની છે, ખૂબ જ સરસ બનશે. તો જરૂરથી બનાવીને ટ્રાય કરજો. અને તમારું ફીડબેક નીચે પહેલાં કમેન્ટ સેક્શનમાં મારી સાથે શેર કરવાનું ના ભૂલશો. મળીએ છીએ બીજી એક નવી જ રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.